કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. આજે આપણે બનાવશું દેશી ચણાનું શાક. મિત્રો, આ રીતે બનાવી એક વખત જરૂરથી ટેસ્ટ કરશો. પંજાબી શાકને પણ ભૂલાવી દે એવો ટેસ્ટ બનશે. તો જોઈએ એની રેસીપી. દેશી ચણાનું શાક બનાવવા માટે એક કડાઈમાં આપણે મોટી 2 ચમચી જેટલું તેલ લેશું અને એક મોટી ચમચી જેટલું ઘી લેશું. ઘીથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં એક તજનો ટુકડો અને 4-5 લવિંગને અધકચરા ખાંડી લેશું. તેલ ગરમ થાય પછી થોડી રાઈ એડ કરશું. રાઈ થોડી તતડે પછી એમાં થોડું આખું જીરું એડ કરશું. રાઈ અને જીરું બંને તતડી જાય પછી આપણે એમાં એક તજપત્તું એડ કરશું. વઘારમાં તજપત્તું મૂકવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એક આખું સૂકું લાલ મરચું એડ કરશું. પછી આપણે જે તજ લવિંગને અધકચરા ખાંડીને રાખ્યા હતા એને એડ કરશું. ગેસની ફ્લેમ આપણે ધીમી કરી નાખશું. પછી આ એક ડુંગળીને મેં ક્રશ કરીને રાખી છે. આ ડુંગળીની પેસ્ટને આપણે આમાં એડ કરશું. થોડી હિંગ એડ કરશું. પછી આ ડુંગળીને આપણે 2 મિનિટ માટે સાતળી લેશું. ડુંગળી 2 મિનિટ સંતળાઈ જાય પછી આપણે એમાં બીજા મસાલા એડ કરશું. થોડી લસણની પેસ્ટ એડ કરશું. થોડી આદુની પેસ્ટ એડ કરશું. થોડી લીલા મરચાંની પેસ્ટ એડ કરશું. લીલા મરચાંની પેસ્ટ તીખું તમારે જેટલું ખાવું હોય એ પ્રમાણે વધારે ઓછી એડ કરી શકો. વચ્ચે વચ્ચે આપણે હલાવતા જશું જેથી કોઈ મસાલા બળે નહીં. થોડી હળદર એડ કરશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. થોડું ધાણા જીરું પાવડર એડ કરશું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. 1 ચમચી ચણાનો લોટ એડ કરશું. ચણાનો લોટ એડ કરવાથી આપણી ગ્રેવી સરસ ઘાટી બનશે અને શાકનો ટેસ્ટ પણ સરસ આવશે. ચણાના લોટને આપણે 2 મિનિટ શેકી લેશું જેથી એનો કાચો ટેસ્ટ ના આવે. પછી એમાં હું થોડી ટમેટાની પ્યુરી એડ કરું છું. જો તમારી પાસે ટમેટાની પ્યુરી ના હોય તો તમે કાચા ટમેટાને ક્રશ કરીને પણ એડ કરી શકો. આ ટમેટાની પ્યુરી બનાવવા માટેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. પછી એમાં આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરશું અને બરાબર મિક્સ કરશું. પછી આ ગ્રેવીને આપણે 2 મિનિટ માટે ઢાંકીને પાકવા દેશું. 2 મિનિટ પછી આપણે ખોલશું. 2 મિનિટ ઢાંકીને પાકવા દેશું એટલે આ રીતે તેલ છૂટું પડી જશે. આ રીતે બધા મસાલાને 2 મિનિટ ઢાંકીને પકાવવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને આ મેં દેશી ચણાને ઓવરનાઇટ પલાળી અને સવારે 3 સીટી વગાડી લીધી છે, બાફી લીધા છે. આ ચણાને બાફતી વખતે જે પાણી એડ કરેલું હોય એ આપણે કાઢવાનું નથી. પાણી સહિત જ આપણે આ ચણાને એડ કરશું. બરાબર મિક્સ કરશું. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. જો તમે ચણા બાફતી વખતે મીઠું એડ કરેલું હોય તો મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું. થોડી ખાંડ એડ કરશું અને થોડો આમચૂર પાવડર એડ કરશું. જો તમારે આમચૂર પાવડરનો ઉપયોગ ના કરવો હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. શાકને જો તમારે વધારે રસાવાળું બનાવવું હોય તો આમાં થોડું પાણી પણ એડ કરી શકાય. ફરીથી આને આપણે 2 મિનિટ ઢાંકીને પાકવા દેશું.
2 મિનિટ પછી ખોલશું. 2 મિનિટ ઢાંકીને પાકવા દેવાથી આ રીતે આપણું શાકમાંથી તેલ છૂટું પડી જશે. હવે છેલ્લે આપણે થોડા લીલા ધાણા એડ કરશું અને બરાબર મિક્સ કરશું. જો આમાં તમારે ગરમ મસાલાનો ઉપયોગ કરવો હોય તો છેલ્લે ગરમ મસાલો પણ એડ કરી દેવો. બધી વસ્તુ બરાબર મિક્સ થઈ જાય પછી આપણે ગેસને બંધ કરશું અને શાકને સર્વ કરશું. તો તૈયાર છે આપણું ખૂબ જ ટેસ્ટી, ચટાકેદાર, પંજાબી શાકને પણ ભૂલાવી દે એવું દેશી ચણાનું શાક. મિત્રો, આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો. આમે થોડી ટમેટાની પ્યુરી લીધી છે. જો તમારી પાસે ટમેટાની પ્યુરી ના હોય તો તમે કાચા ટમેટાને ક્રશ કરીને પણ એડ કરી શકો. હા, ટમેટાની પ્યુરીની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાંથી અચૂક જોઈ લેવી.